દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પહાડ ગ્રામ પંચાયતની સરપંચશ્રી તથા વોર્ડના સભ્યોની ચૂંટણીમાં મતદાન મથકે મહિલાઓ અને પુરુષોની બૂથ પર ભારે ભીડ જોવા મળી હતી. મતદારો પોતાનો મતાધિકાર સમજીને ઘરોમાંથી અને અમદાવાદ, વડોદરા, સુરત વગેરે શહેરમાં મજૂરીએ ગયેલા મતદારો મતદાન કરવા ઘરે પરત ફરતા જોવા મળ્યા હતા અને મતદાન મથકે મતદાન કરવા ભારે ઘસારો જોવા મળ્યો હતો. સરપંચશ્રીના ઉમેદવાર તથા વોર્ડ સભ્યો રાત દિવસ મતદારોને રૂબરૂ સંપર્ક કરીને પોતાનો મતાધિકાર સમજી વોટિંગ કરવા જાતના ચોકઠા ગોઠવતા જોવા મળ્યા હતા. રિપોર્ટર કપિલ બારિયા, સિંગવડ, દાહોદ.